જય શ્રી કૃષ્ણ, જય જલારામ। હું ઉષા પ્રજાપતિ ઉષા's કિચનમાં આપનું સ્વાગત કરું છું। આજે આપણે બનાવશું ઘૂઘરા। તેના માટે લીધા છે બાફેલા બટેકા, બાફેલા વટાણા, અધકચરા કાપેલા મરચાં, અડધું લીંબુ, ગરમ મસાલો, લીલા ધાણા, ખાંડ, હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર। સર્વ કરવા માટે જોશે લીલી ચટણી, લસણવાળી ચટણી, ખજૂર આંબલીની ચટણી, ડુંગળી, મસાલા સિંગ ને સેવ। લોટ બાંધવા માટે મેંદાનો લોટ લીધો છે, મોણ જોશે। હવે આપણે મસાલો બનાવી લેશું। બટેકાને છૂંદી લેશું। હવે પીસેલા મરચાં નાખી દેશું। એ 3 મોટી ચમચી છે। અડધું લીંબુ, અડધી નાની ચમચી હળદર, અડધી ચમચી હિંગ, 2 ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી ખાંડ છે અને લીલા ધાણા છે 2 મોટી ચમચી। બધું મિક્સ કરી દેશું। બાફેલા વટાણા નાખી દેશું। આપણે મસાલો તૈયાર છે। હવે આપણે લોટ બાંધી લેશું। હવે આપણો મસાલો તૈયાર છે। હવે આપણે લોટ બાંધી લેશું। મેંદાનો લોટ 4 ઇંચ લીધો છે। અડધો કિલો મેંદાનો લોટ છે। સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। ચાર ચમચી મોણ નાખશું। હવે મિક્સ કરી લેશું। આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ। લોટ બાંધી લેશું। જોઈ પ્રમાણે થોડું થોડું પાણી નાખતા જશું। હવે આપણો લોટ બંધાઈ ગયો છે। બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, આવો લોટ બાંધવાનો છે। હવે 10 મિનિટ માટે ઢાંકીને રાખી દેશું। 10 મિનિટ થઈ ગઈ છે। તો આપણે ઘૂઘરા બનાવી લઈશું।
હવે આપણે પૂરી વાણી લેશું. થોડું ગળ્યું લેવાનું છે. આપણે મસાલો ભરશું. વારી લેશું. સાઈડની કિનારે દબાવી દેશું. હવે આ રીતે ઘૂઘરા બનાવી લેશું. એ રીતે કિનારી વાળતું જવાનું. આ રીતે બનાવશું. હવે આ રીતે આપણે બધા ઘૂઘરા બનાવી લેશું. ઘૂઘરા વણાઈ ગયા છે. હવે તેલ ગરમ કરવા મૂકી દેશું. ગેસ પેટા દઈ અને તેલને ગરમ થવા દેશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. ઘૂઘરા તરી લેશું. ગેસ ધીમો કરી નાખશું. ધીમા તાપે તરશું. ઘૂઘરા આપણા તરાઈ ગયા છે. એ કાઢી લેશું. આ રીતે બધા ઘૂઘરા તરી લેશું. ઘૂઘરા આપણા તરાઈ ગયા છે. હવે એને સર્વ કરશું. પ્લેટ લઈ લેશું. તીખી લસણવાળી ચટણી નાખશું. લીલી મરચાંની ચટણી. ખજૂર આંબલીની ચટણી. ડુંગળી સમારેલી. મસાલાવાળા સિંગ. ઉપરથી સેવ ભભરાશું.
તૈયાર છે આપના ઘૂઘરા। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો। જય જલારામ।